ઘણીવાર આપણે કંઈક અલગ ખાવાની ઈચ્છા થતી હોય છે, તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં તેલના ઉપયોગ વગર અને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપી શકો તેવી વેરાયટી જે કોમ્પ્યુટર જેવી યાદશક્તિ આપવામાં ખૂબ જ ફાયદા કરનાર છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે કોમ્પ્યુટર જેવી યાદશક્તિ આપવા માટેનું પહેલું ઇન્ગ્રેડિયન્ટ્સ લેશું અને તે છે મકાઈ. મેં અહીંયા 1 નંગ લીધી છે અને આજની વેરાયટી 2 થી 3 વ્યક્તિને થઈ શકે તેટલી બનવાની છે. તો તમે તમારા ઘરના સદસ્યો પ્રમાણે આ ઇન્ગ્રેડિયન્ટ્સમાં વધઘટ કરી શકો છો. તો અત્યારે આપણે ફટાફટ તેના દાણા કાઢવા માટે આ રીતે હું ખમણીનો ઉપયોગ કરું છું, જેથી આપણા મકાઈના દાણા ફટાફટ નીકળી જશે, ઉપરના જે છોતા હોય તે પણ અલગ રહેશે. અને બીજું કે આપણે તેને પેસ્ટ બનાવવાની હોય તો મિક્સરનો ઉપયોગ ના કરવો પડે. એકદમ સરળ રીત છે, આ રીતે આપણે ખમણી શકીએ. અને આ મકાઈ એકદમ કાચી છે, કોઈ બાફેલી મેં ઉપયોગમાં નથી લીધી. તો હવે તમે જોઈ શકો છો દાણા બધા જ નીકળી ગયા છે અને માત્ર છોતા રહ્યા છે. તો એકદમ છે ને સરળ રીત મકાઈના પલ્પને તૈયાર કરવાનો કે પછી તેની પેસ્ટને તૈયાર કરવાનો. તો હવે આપણે આ જે મકાઈની પેસ્ટ તૈયાર થઈ છે, આમ તો જો કે મિક્સરમાં કરી હોય ને તેવું જ દેખાય છે, પણ એટલી સરસ થઈ ગઈ છે ખમણીને. હવે આપણે અહીંયા 2-3 નંગ જેટલા ગાજરના ટુકડા લઈશું. જો ગાજર મળે તો ઠીક છે, કારણ કે અત્યારે તો વાતાવરણ એવું છે કે અમુક શાકભાજી પણ મળવા મુશ્કેલ છે. તો તમને જે શાકભાજી મળે તે લઈ શકો છો. સાથે લગભગ 1 નંગ જેટલું મોટું કેપ્સિકમ હોય તેને પણ મેં ચોપરમાં ચોપ કર્યું છે. આજની મેં જે કંઈ પણ સામગ્રીઓ લીધી છે શાકભાજીના રૂપમાં મકાઈ સિવાય, તે બધી જ મેં ચોપરમાં ચોપ કરેલી છે. સાથે 2-3 ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ અને થોડા લીલા ધાણા. તમે ડુંગળી લસણનો ઉપયોગ કરી શકો છો, ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો. મેં ડુંગળી લસણ અને ટમેટાનો ઉપયોગ નથી કર્યો. હવે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું ટેસ્ટ માટે અને પછી બધી શાકભાજીને આ રીતે મિક્સ કરીશું. ગાઈઝ, આજની વેરાયટીમાં આપણે એક પણ ટીપું પાણીનું પણ યુઝ નથી કરવાના. વેરાયટી એ રીતે તૈયાર થશે. અને આ વેરાયટી તમે ડાયટમાં પણ લઈ શકશો અને ખાસ તો કોઈ ડાયાબિટીસના પેશન્ટ હોય કે કોઈ એવી બીમાર વ્યક્તિ હોય જેને હલકું ફૂલકું ખાવાનું હોય તેમને પણ આપી શકો, કારણ કે આમાં આપણે વધારે પ્રમાણમાં શાકભાજીનો ઉપયોગ કર્યો છે. તો હવે બાઇન્ડિંગ માટે અડધા કપ જેટલો રવો અને અડધા કપ જેટલો ચણાનો લોટ લઉં છું. તમે અહીંયા થોડો લોટમાં વધઘટ કરી શકો. સાથે 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 1 થી 1.5 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર. આપણે આમ તો લીલું મરચું ઉમેર્યું છે, પણ કાશ્મીરી મરચું ઉમેરવાથી કલર આવશે. 1 ચમચી જેટલો મેજિક મસાલા પાવડર. આ મેજિક મસાલાની રેસીપી મેં ડિમ્પલ્સ ડિશીસમાં શેર કરેલી છે, તમે ઘરે તૈયાર કરજો. બિલકુલ તીખો નહીં લાગે, પણ ટેસ્ટ ખૂબ જ સારો આપશે કોઈ પણ વેરાયટીને. તો હવે આ રીતે બધું જ મિક્સ કરશું. જેમ જેમ મિક્સ કરતા જશું તેમ શાકભાજીમાં પાણી હોવાના કારણે બધું મિક્સ થઈ જશે. થોડું ઢીલું લાગે તો થોડું ઢીલું જ રહેવા દેવાનું છે, કારણ કે હજી આમાં રવો છે ને તો થોડું ફૂલશે. તો રવાના દાણાને ફૂલવા માટે થોડું મોઇશ્ચર વધારે હોવું જરૂરી છે. તો અત્યારે તમે જુઓ હાથમાં ચીપકે છે ને એટલું મેં સોફ્ટ રાખ્યું છે, પણ આરામથી આ રીતે ટિક્કી જેવો શેપ આપી શકીએ તેટલું કડક પણ છે. મતલબ એ રીતે કન્સિસ્ટન્સી છે કે ટિક્કીનો શેપ પણ લઈ અને રવાને ફૂલવા માટે મોઇશ્ચર જરૂરી છે તો એ પણ થઈ જાય. તો આ રીતે બધી ટિક્કી તૈયાર કરી લઈશું. અને હવે ઓઇલ ફ્રી તૈયાર કરવા માટે આપણે ગરમ પાણી કરીશું અને તેના ઉપર કોઈપણ પ્રકારની કાણાવાળી પ્લેટ રાખીશું. આ પ્લેટને મેં માત્ર થોડું તેલ લગાવીને ચીકણી કરેલી છે, જેથી આપણે વેરાયટી મૂકીએ તો નીચે ચીપકે નહીં. તો હવે આપણે આ રીતે થોડા અંતરે જગ્યા રાખી અને ગોઠવી દઈશું. તમે આ વેરાયટીને સીધી તેલમાં ઉમેરીને તળી પણ શકો છો, પણ આજકાલ લોકો એટલા હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે કે ઓઇલ ઘી પસંદ નથી. જોકે નુકસાન પણ થતું હોય છે ઘણીવાર ઘણું બધું તેલ પેટમાં જવાથી. તો આ રીતે બેસ્ટ વે છે કે તમે તેને બાફીને ખાઈ શકો છો. તો હવે ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરશું. દસેક મિનિટ પછી આપણે એકવાર ચેક કરી લેવાનું ચપ્પુના મદદથી કે અંદર કોઈ ભાગ કાચો તો નથી ને. જો તમે અત્યારે એકદમ ચપ્પુ ક્લીન આવે છે.
એકદમ સરસ ક્લીન થઈ ગયું છે. આમાં આપણે સોડાનો ઉપયોગ નથી કર્યો, તેમ છતાં આપણી વેરાયટી એકદમ ફ્લફી એન્ડ ખાવામાં મજા આવે તેવી બનશે. એન્ડ હા, રવો પણ ફૂલી ગયો છે એકદમ સરસ. તો દાણેદાર પણ વેરાયટી તૈયાર થઈ છે. તો આ વેરાયટીને તમે કોઈ પણ પ્રકારની ચટણી, દહીં, સોસ કે ચા સાથે ખાઈ શકો છો. ખૂબ મજા આવશે. ટિફિનમાં કે લંચ બોક્સમાં આપતા હોય તો ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવું. હવે આ બધી જ આપણી વેરાયટીને આપણે નીચે ઉતારી લેશું. અને તમે આ વેરાયટીને ઠંડી કરીને પણ ખાઈ શકો છો, ગરમ પણ ખાઈ શકો છો, અને આ રીતે તેલમાં શેકીને પણ ખાઈ શકો છો. હું તો માત્ર તમને બતાવવા માટે 3-4 ચમચી જેટલું તેલ ગરમ કરું છું, માત્ર શેકવા માટે, એ પણ તમને બતાવવા માટે. જો કે તમારે આ રીતે તેલમાં શેક્યા વગર ખાવી હોય તો પણ ખૂબ સરસ ટેસ્ટ આવશે. પણ તેલમાં આ રીતે શેકવાથી ઉપર અને નીચેની સરફેસ થોડી ક્રિસ્પી થઈ જશે. તો જો તમે થોડા ક્રિસ્પી ખાવાના શોખીન છો તો તમારે આ રીતે થોડા તેલમાં શેકી લેવી. આજે આપણી વેરાયટી જે બની છે ને તેલ વગરની જ બની છે, પણ માત્ર તમને આઈડિયા આપવા માટે હું આ રીતે થોડી ટિક્કી શેકીને તમને બતાવી રહી છું. જો કે ટોટલી ઓપ્શનલ છે. તો થોડું લાઇટ ગોલ્ડન કલર પર આવે ત્યાં સુધી બંને સાઈડ ફેરવીને નીચે ઉતારી લેવી, તો થોડી ક્રિસ્પી રહેશે. તો હવે ચોઈસ તમારી પાસે છે, તમારે તેલમાં શેકીને ખાવી કે તેલમાં શેક્યા વગર એમ જ ખાવી. આજની વેરાયટી તમને કેવી લાગી કોમેન્ટમાં મને ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.